નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું રીંગણાનું શાક. આખા રીંગણાનું શાક બનાવવાનું છે જે ભરેલા રીંગણાને પણ ભૂલાવી દેશે. તમે નાની સાઈઝના રીંગણા લઈ લીધા છે. એના માટે આપણે એક બાઉલ લઈ લઈએ. બાઉલમાં અડધું પાણી ઉમેરવાનું છે. હવે આપણે રીંગણાને કટ કરી લઈએ. રીંગણાને એવી રીતે કટ કરવાના છે જેવી રીતે આપણે રીંગણા ભરવા માટે કટ કરીએ એવી રીતે કરવાના છે. અંદર જોઈ લઈએ સડેલા છે કે નહીં. અને એક રીંગણાના 4 કટિંગ કરવાના છે. 4 કટ થાય એવી રીતે રીંગણા કટ કરવાના છે. એને પાણીમાં ઉમેરી દઈશું. પાણીમાં ઉમેરવાથી રીંગણા કાળા પડતા નથી. એક પછી એક આપણે બધા રીંગણા કટ કરી લઈશું. એકવાર તમે આ શાક જરૂરથી બનાવજો. ભરેલા રીંગણા આપ કરતાં પણ સરસ બને છે. હવે એક તપેલીમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા પછી આપણે એમાં લસણ એડ કરવાનું છે. મેં 2 લસણ કરી લીધી હતી, એમાં એના ટુકડા કરેલા છે. આપણે આ શાક સાદાઈથી બનાવવાનું છે તો પણ સરસ બને છે. હવે એમાં કડી પત્તા એટલે કે લીમડાના પાન એડ કરશું વઘાર માટે. હવે આપણે એમાં વઘાર કરશું રીંગણાનો. એક પછી એક રીંગણા ઉમેરતા જશું. હવે સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરવાનું છે. મીઠું મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે એને ચડવા મૂકીશું. આદુ અને લસણની પેસ્ટ લીધી છે. એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અને 1 ટેબલ આખી ભરીને હળદર ઉમેરીશું. મસાલાને મિક્સ કરવા માટે એમાં થોડું પાણી ઉમેરીશું અને એની પેસ્ટ બનાવશું. આ રીંગણાના શાકમાં આપણે કોઈ ભરવાની ઝંઝટ નથી. ભરવાની ઝંઝટ વગર બનાવવાનું છે જેથી કરીને આપણે ભરેલા રીંગણા પણ કરતાં પણ સરસ લાગે. હવે આપણે તપેલીનું ઢાંકણું હટાવીને જોઈએ રીંગણા આપણે ચડી ગયા છે કે નહીં. રીંગણા આપણા સરસ તેલમાં ચડી ગયા છે. હવે આપણે એમાં ઝીણું સમારેલું ટમેટું ઉમેરીશું. સાદાઈથી ને સરળ રીતે બનાવેલું છે. તમે એકવાર જરૂરથી બનાવજો. ઢાંકણ ઢાંકીને આપણે ટમેટાને પણ ચડવા દઈશું. આપણે જોઈ લઈએ આપણે રીંગણા બધા ચડી ગયા છે કે નહીં. આમાં વધારે પડતો પાણીનો ઉપયોગ કરવાનો નથી. તેલમાં જ રીંગણાને ચડવા દેવાના છે. હવે જે પેસ્ટ આપણે બનાવેલી હતી એ આપણે રીંગણામાં એડ કરશું. પેસ્ટ એડ કરી દીધા પછી આપણે પેસ્ટને એટલે કે મસાલાને બરોબર મિક્સ કરી લઈએ. હવે જે બાઉલમાં આપણે મસાલો બનાવેલો હતો એ બાઉલમાં થોડું પાણી ઉમેરીશું અને આપણે રીંગણામાં થોડુંક એડ કરી દઈશું. ઢાંકણ ઢાંકી દઈએ. પહેલાં આપણે એડ કરી દઈએ પાણી.
વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ તો મસાલો અંદર આવી જાય એના માટે મેં પાણી નાખેલું હતું. પાણી થોડું પડી જાય એટલે આપણે એને જોઈ લઈશું. આપણા રીંગણા બનીને તૈયાર થઈ ગયા છે. ગ્રેવી પણ સરસ બની છે. તો ચાલો આપણે આજે એને સર્વ કરી લઈએ. રીંગણાને પ્લેટમાં સર્વ કરશું. ઉપરથી આપણે એમાં થોડી ગ્રેવી ઉમેરીશું. હવે લીલા ધાણા અથવા કોથમીર એને ઉમેરી દઈએ. આપણું રીંગણાનું શાક રેડી થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ભરેલા રીંગણાને પણ ફુલાવી દે એવું શાક છે. નમસ્તે મિત્રો, આવજો.